हेलो मित्रों, आजना वीडियो में हूँ तमने आवू व्हाट्सएप स्टेटस बनावता शीखवाड़ीश। ऐसे लहरा के तू रूबरू आ गई, धड़कने बेतहाशा तड़पने लगी, तीर ऐसा लगा, दर्द ऐसा जगा, चोट दिल पे वो खाई, मजा आ गया। ओ मन भर गया है जो हमसे, सारे रिश्ते तोड़ देंगे, जिस दिन रात बनेंगे उसी दिन। आवू व्हाट्सएप स्टेटस बनाववा माटे मित्रों तमारे ALight मोशन एप्लिकेशननी जरूर पड़शे। आ एप्लिकेशननी लिंक तमने विडियोनी नीचे डिस्क्रिप्शन में आपेली छे, त्यांथी तमे तेने डाउनलॉड करी शको छो। आ एप्लिकेशन डाउनलॉड थई जाए त्यारबाद तमारे तेने અહીંથી ओपन કરી લેવાની છે। ત્યારબાદ પ્લસ આઇકન પર ક્લિક કરવાનું છે અને પેન્સિલ આઇકન પર ક્લિક કરીને અહીંથી તમારે 1080 લખી નાખવાનું છે મિત્રો। અહીં 1080 ત્યારબાદ આ બટન જો તમારે આ પ્રમાણે ઓન હોય તો તેને ઓફ કરી દેવાનું છે અને અહીં તમારે અહીં આ પ્રમાણે 2340 લખી નાખવાનું છે, ઠીક છે। ત્યારબાદ અહીંથી ફ્રેમ રેટ સિલેક્ટ કરીને 60 કરી દેવાનો છે અને બેકગ્રાઉન્ડને આપણે બ્લેક સિલેક્ટ કરીને ક્રિએટ પ્રોજેક્ટ પર ક્લિક કરી દેવાનું છે। હવે તમે જે ફોટો પર સ્ટેટસ બનાવવા માંગો છો તે ફોટોને પ્લસ આઇકન પર ક્લિક કરીને ઇમેજ એન્ડ વિડીયોમાંથી આ પ્રમાણે અહીંથી એડ કરી દેવાનો છે। ત્યારબાદ જમણી બાજુ તમને 3 ડોટ દેખાય છે ઉપર, તેના પર ક્લિક કરવાનું છે અને અહીંથી આ ફિલ સ્ક્રીન કરી દેવાનું છે, એટલે ફોટો આખી સ્ક્રીનમાં થઈ જશે। ત્યારબાદ મૂવ એન્ડ ટ્રાન્સફર પર ક્લિક દઈને આપણે અહીં આ બટન પર ક્લિક કરવાનું છે અને સહેજ ફોટાની સાઇઝ થોડીક ઓર વધારી દેવાની છે, આપણે હતી એનાથી પણ સહેજ વધારે આ પ્રમાણે, ઠીક છે। હવે તમારે શું કરવાનું છે, જે સોંગ પર તમારે સ્ટેટસ બનાવવું છે તે સોંગને અહીં એડ કરવાનું છે। તો તમારે જો વિડીયોમાંથી કોઈ સોંગ એડ કરવાનું હોય તો શું કરવાનું છે કે આ પ્લસ આઇકન પર ક્લિક કરવાનું છે, અહીં ઇમેજ એન્ડ વિડીયોમાં દેવાનું છે અને જે વિડીયોમાંથી તમારે સોંગ એડ કરવું હોય તે વિડીયોને અહીં એડ કરી દેવાનો છે। ત્યારબાદ વિડીયો એડ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, જમણી બાજુ 3 ડોટ છે તેના પર ક્લિક કરવાનું છે અને એક્સટ્રેક્ટ ઓડિયો એટલે કે વિડીયોમાંથી ઓડિયોને અલગ કરવો, એક્સટ્રેક્ટ ઓડિયો પર ક્લિક કરી દેવાનું છે એટલે વિડીયોમાંથી ઓડિયો અલગ થઈ જશે। ત્યારબાદ તમારે અહીંથી વિડીયોને સિલેક્ટ કરીને આ જમણી બાજુ ઉપર છે ત્યાંથી ડિલીટ કરી દેવાનો છે, એટલે ખાલી મિત્રો અહીં સોંગ જ રહેશે, ઠીક છે। હવે તમારે શું કરવાનું છે, સોંગની લાસ્ટમાં જતું રહેવાનું છે। ત્યારબાદ તમે જે તમારો ફોટો એડ કર્યો તેને આ બટનની મદદથી લાસ્ટ સુધી ખેંચી લેવાનો છે, એટલે આખા સોંગમાં તમારો ફોટો આવી જશે। હવે મિત્રો શું કરવાનું છે, વિડીયોની નીચે મેં ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક આપેલી છે આવડી, આ લિંક પર ક્લિક કરવાનું છે અને તેને ક્રોમની અંદર ઓપન કરવાની છે, એટલે તે એપ્લિકેશનની અંદર જાતે ઓપન થઈ જશે। તમે જે એપ્લિકેશનમાં સ્ટેટસ બનાવો છો તે એપ્લિકેશનની અંદર આ પ્રમાણે જાતે ઓપન થઈ જશે। ત્યારબાદ તમારે અહીંથી ઇમ્પોર્ટ પર ક્લિક કરી દેવાનું છે, ઠીક છે। ઇમ્પોર્ટ થશે એટલે મારો જે પ્રોજેક્ટ બનાવેલો છે ને મિત્રો તે તમારા મોબાઈલની અંદર આવી જશે એપ્લિકેશનમાં, એટલે તમારે બીજી એક પણ પ્રકારની એડિટિંગ તમને ન આવડતી હોય તો પણ તમે સ્ટેટસ બનાવી શકશો, એ પણ માત્ર 1 જ મિનિટમાં। આપણે બીજી યુટ્યુબ ચેનલ ગોળે નહીં કે આ સેટિંગ કરો આ સેટિંગ કરો, સીધો મારો જ પ્રોજેક્ટ તમારા મોબાઈલમાં આવી જશે, એટલે તમારે સીધા સેટિંગ જ કોપી કરવાના છે, ઠીક છે। હવે તમારે શું કરવાનું છે મિત્રો, આ જે વચ્ચેનો ફોટો છે તેના પર ક્લિક કરવાનું છે। ત્યારબાદ આ લેયર બટન છે તેના પર ક્લિક કરીને કોપી લેયર કરી દેવાનું છે। ત્યારબાદ બેક આવી જવાનું છે, અહીં પ્રોજેક્ટ પર ક્લિક કરવાનું છે અને તમારો પ્રોજેક્ટ અહીં દેખાડશે બીજા નંબર ઉપર, તેના પર જઈને તમારે અહીંથી ફરી લેયર બટન પર ક્લિક કરવાનું છે અને પેસ્ટ લેયર આપી દેવાનું છે, ઠીક છે। ત્યારબાદ તમારે સોંગની લાસ્ટ સુધી જતું રહેવાનું છે આ બટનની મદદથી। ત્યારબાદ જે તમે ફોટો એડ કર્યો તેના પર જવાનું છે, ત્યારબાદ આ ઘડિયાળ બટન પર ક્લિક કરવાનું છે અને આ બટન પર ક્લિક કરી દેવાનું છે, એટલે આ ફોટો તમારા સ્ટેટસમાં આખામાં આવી જશે, ઠીક છે। હવે મિત્રો તમારે શું કરવાનું છે, આટલું થઈ જાય ત્યારબાદ આ ફોટોને તમારે સહેજ આ પ્રમાણે મોટો કરી દેવાનો છે, એટલે આખામાં આવી જશે, ઠીક છે। હવે આ ફોટો મિત્રો અહીંથી જમણેથી ડાબી બાજુ તરફ જાય છે, ઠીક છે। તો હવે આપણે રાધા કૃષ્ણના ફોટાનું સેટિંગ કરવાનું છે, તો તમારે શું કરવાનું છે, અહીંથી ફોટો પર જવાનું છે। ત્યારબાદ અહીંથી મૂવ એન્ડ ટ્રાન્સફરમાં દઈ અહીં એક કી દેવાની છે। ત્યારબાદ ફોટોને આ પ્રમાણે ડાબી બાજુ ખેંચી લેવાનો છે, ઠીક છે, આ પ્રમાણે। ત્યારબાદ તમારા ફોટોની વચ્ચે આવી જવાનું છે, એટલે તમારા સ્ટેટસ માની લો 10 સેકન્ડનું છે તો તમારે 5 સેકન્ડ સુધી આવવાનું છે, 30 સેકન્ડનું છે તો 15 સેકન્ડ સુધી આવવાનું છે। ત્યારબાદ અહીંથી મૂવ એન્ડ ટ્રાન્સફરમાં દઈ આ પ્રમાણે ફોટોને વચ્ચોવચ કરી લેવાનો છે સેન્ટરમાં, જોયું તમે લાલ પટ્ટી 3 દેખાય એ પ્રમાણે। ત્યારબાદ ફોટોની લાસ્ટમાં જતું રહેવાનું છે અને ફોટોને આ પ્રમાણે લાસ્ટમાં જમણી બાજુ ખેંચી લેવાનો છે, ઠીક છે। પહેલાં આપણે ફોટોને ડાબી, એટલે આ ફોટો મિત્રો ડાબેથી જમણી તરફ આવશે, બસ મિત્રો એટલું જ કરવાનું છે, એટલે તમારું સ્ટેટસ મિત્રો આ પ્રમાણે કમ્પ્લીટ થઈ જશે। જો તમારું સ્ટેટસ કંઈક આ પ્રમાણે દેખાશે।
જો મિત્રો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ તમને અમારી ચેનલ પર સ્ટેટસ જોવા મળી જશે. ઠીક છે મિત્રો, અને તમે એકદમ ફ્રીમાં શીખી શકશો અને સાવ એટલે સાવ સહેલી રીતે મિત્રો. આનાથી સહેલી રીતે યુટ્યુબમાં તમને કાંઈ પણ જોવા નહીં મળે. અને જો તમારે પ્રોજેક્ટમાં કાંઈ પ્રોબ્લેમ આવે છે તો કોમેન્ટ કરો, એટલે હું તમને તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન આપી શકું. મિત્રો આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો. આપણી ચેનલ પર આવા જ સ્ટેટસ એડિટિંગના વિડીયો આવે છે. હવે આ ફોટો એટલું મિત્રો થઈ જાય ત્યારબાદ તમારે શું કરવાનું છે, અહીં જમણી બાજુ ઉપર છે તે એરો પર ક્લિક કરી દેવાનું છે અને અહીંથી વિડીયો પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં તમારે MBPS 3 સિલેક્ટ કરી દેવાની છે અને એક્સપોર્ટ બટન પર ક્લિક કરી દેવાનું છે. એટલે તમારું સ્ટેટસ બનવાનું મિત્રો શરૂ થઈ જશે. સ્ટેટસ બનતા મિત્રો 1 મિનિટથી પણ ઓછો સમય લાગે છે. સ્ટેટસ બનતા મિત્રો 1 સમયથી પણ ઓછો સમય લાગે છે. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. આ વિડીયો મિત્રો તમારે અહીંથી પૂરો થઈ જાય એટલે તમને અહીં નીચે સેવ બટનનું ઓપ્શન આવશે, તેના પર તમે ક્લિક કરી દેશો એટલે મોબાઈલની અંદર તમારા આ સ્ટેટસ સેવ થઈ જશે એકદમ HDમાં. મારા મોબાઈલમાં એકવાર મેં બનાવી નાખ્યું છે એટલે ફરીને મારે નથી બનાવવું. ઠીક છે મિત્રો, નકર 2 એકના એક થઈ જાય એટલા માટે. તો તમારે શું કરવાનું છે, આ વિડીયો એક્સપોર્ટ થઈ જાય એટલે અહીં સેવ બટન પર ક્લિક કરી દેવાનું છે એટલે આ સ્ટેટસ તમારી ગેલેરીમાં સેવ થઈ જાય છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. વિડીયોની નીચે તમને લાલ બટન છે તેના પર ક્લિક કરીને બેલ આઇકનને પ્રેસ કરી દેજો. હવે મળીએ આપણે મિત્રો નવા વિડીયોમાં. ત્યાં લગી જય હિન્દ, જય ગુજરાત.